नमस्कार विद्यार्थी मित्रों, प्रेरणा विद्यालय में आपनु हार्दिक स्वागत है। धोरण बे विषय हिंदी। हिंदी में आज आप स्टेप एक आवो याद करें अभ्यास करीशू। एम आग नीचेना हिंदी और गुजराती मूड़ाक्षरो ओळखो, वाँचो और याद राखो। अँ हिंदी मूड़ाक्षरो कथिक न सुधीना आपेला है, जे तमे आगळना धोरण में अभ्यास करेलो छे। तो अँ आप एक वक्त जोई लीए। आग क एटले कमल, ख एटले खरगोश, ग एटले गणपति, घ एटले घर, च एटले चटाई, छ एटले छत्री, ज एटले जग, ज एटले झंडा, पछी ट, तो ट ने शू कहवाय, ट एटले टमाटर, ठ एटले ठठेरा, ड एटले डमरू, ढ एटले ढक्कन, ण एटले बाण, त एटले तरबूज, थ एटले थर्मस, द एटले दर्पण, ध एटले ध्वजा, न एटले नल, प एटले पतंग, फ एटले फल, पछी आगळ ब एटले बतक, भ एटले भगत, म एटले मछली, य एटले यज्ञ, र एटले रथ, ल एटले लट्टू, व एटले वक, श एटले सरबत, श एटले षटकोण, श एटले सड़क, ह एटले हल, क्ष एटले शिक्षक, त्र एटले छात्र, अने ज्ञ एटले ज्ञानी। पछी आगळ गुजराती अने हिंदी मूळाक्षरो वच्चेनो मतभेद समझो। अहींया तमने ऊपर गुजरात ऊपरनी लाइन में तमने गुजरातीना शब्द आपेला, गुजरातीमां कलमना मूळाक्षरो आपेला छे, क फ ख ब ण ल य ल, पछी सॉरी च ज भ अने ज। एने तमारे शुं करवानुं छे, तो ऊपर गुजराती मूळाक्षर आपेलो छे, ए तमारे नीचे हिंदीमां मूळाक्षर, गुजरातीनो हिंदी मूळाक्षर करीने लखवानुं छे। कोई पण हिंदी गुजराती मूळाक्षर आपो तो एनी नीचे तमारे हिंदी मूळाक्षर लखवानो छे। आगळ ओळखो, वाँचो अने लखो। अहींया जो तमने गुजरातीमां क आपो छे, पछी अहींया तमने हिंदीमां एक क आपेलो छे, पछी तमने अहींया टपका करीने आपेलुं छे। तो आवी ज रीतना तमारे अहींया क क ए रीतना बोलतुं जवानुं, अने आ टपका घूटीने आखो कलम कथी ज्ञ सुधीनो कलम तमारे तमारी चोपड़ीमां सरस पेन्सिलथी लखीने व्यवस्थित सारा अक्षरे लखवानो छे। हवे आपणे स्टेप एकनो अभ्यास जोईशुं। એમાં પહેલો પ્રશ્ન, આપેલા હિન્દી મૂળાક્ષરોના ગુજરાતી મૂળાક્ષરો લખો। અહીંયા તમને હિન્દી મૂળાક્ષર આપેલા છે ખ બ લ જ લ શ ર ન ક અને ગ। અહીંયા તમને જે હિન્દી મૂળાક્ષર આપ્યા છે એની નીચે તમારે ગુજરાતી મૂળાક્ષર લખવાના છે। તો પહેલું છે ખ, તો આપણે ગુજરાતી હિન્દીમાં ખ આપ્યો તો નીચે આપણે ગુજરાતીમાં ખ લખવાનો છે। પછી છે બ, તો આપણે અહીંયા ગુજરાતીમાં બ લખવાનું, પછી ભ, તો અહીંયા શું લખવાનું ભ, પછી જ, તો અહીંયા હિન્દી ગુજરાતીમાં જ લખવાનો, પછી હિન્દીનો મૂળાક્ષર લ આપેલો છે તો નીચે ગુજરાતીમાં લ લખવાનું। એવી જ રીતના તમને જે મૂળાક્ષર હિન્દીમાં આપેલા છે નીચે તમારે સારા અક્ષરે ગુજરાતી મૂળાક્ષર લખવાના છે। આગળ આપેલા ગુજરાતી મૂળાક્ષરોના હિન્દી મૂળાક્ષર લખો। અહીંયા તમને ક્ષ ધ ય ગ ફ શ ભ જ ન ત્ર, એમ હિન્દી ગુજરાતી મૂળાક્ષર આપેલા છે અને નીચે તમારે તેના સાચા હિન્દી મૂળાક્ષર જોઈ જોઈને વ્યવસ્થિત લખવાના છે। આગળ ચિત્ર ઓળખી ખૂટતો અક્ષર મૂકી શબ્દ પૂરો કરો। અહીંયા તમને ચિત્ર આપેલા છે અને આગળ એક અક્ષરની ખાલી જગ્યા મૂકેલી છે। ચિત્ર તમારે ઓળખવાનું અને જે શબ્દ ખૂટતો હોય તે તમારે લખવાનો છે। તો પહેલું ચિત્ર છે ગણપતિ, તો અહીંયા નીચે શું છે, ખાલી જગ્યા પ, ખાલી જગ્યા હણપતિ, તો આગળ ખાલી જગ્યામાં શું આવે તો કે ગણપતિ। પછીનું ચિત્ર છે માછલીનું, તો માછલીને હિન્દીમાં શું કહેવાય તો મછલી, તો એ ખાલી જગ્યા શું છે, ખાલી જગ્યા છલી, તો અહીંયા જવાબ શું આવે મછલી। પછીનું ચિત્ર આપેલું છે ષટકોણ, તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે શ, તો શબ્દ શું બને ષટકોણ। પછીનું ચિત્ર છે શિક્ષક, તો એ ખાલી જવાબ શું આવશે ક્ષ, તો વાક્ય શું બનશે શિક્ષક શબ્દ બન્યો। આગળ અહીંયા ચિત્ર આપેલું છે સસલું, સસલાને હિન્દીમાં શું કહેવાય,
तो के खरगोश, तो अहीं शब्द खाली जगह में शू लखवा ख, शब्द बन से ख र गो स। पछी आपेलू छे अरीसानू चित्र, अरीसा ने हिंदी में शू कहवाय, तो के दर्पण। तो अहीं खाली जगह में पहलो अक्षर शू आवशे द र द, तो शब्द शू बने दर्पण। पछीनो चित्र छे तरबूज, तरबूज ने हिंदी में शू कहवाय तरबूज, तो अहीं खाली जगह में शू लखवानू तो शब्द शू बने तरबूज। पछीनु चित्र छे चटाईनु चित्र, तो अहीं खाली जगह में शू लखवानू च, तो चटाई। एवी ज रीतना तमने कोई पण चित्र आपेलू होय ने एमां तमारे खूटतो मूळाक्षर लखीने खाली जगह पूरी करवानी। आगळ चोरसमां आपेलो मूळाक्षर ओळखी तेनी फरते गोळ करो। હવે જો અહીંયા તમને ચોરસમાં મૂળાક્ષર કયો આપેલો છે ત્ર, તો અહીંયા તમને જે શબ્દ આપ્યા છે એમાં તમારે જે તે મૂળાક્ષર ઓળખવાનો અને એની ફરતે ગોળ કરવાનો। તો અહીંયા શું છે ત્ર, તો અહીંયા જો તમને છ ત્ર દેખાય છે ત્ર, એની ફરતે શું કરવાનું વ્યવસ્થિત ગોળ કરવાનું। પછી છે ક્ષ, તો શિક્ષક, તો અહીંયા શ ઉપર ગોળ કરવાનું। પછી ક્ષય क्षत्रिय। एवी ज रीतना तमने जे अहीं कौंसमां आपेलो छे चोरसमां ई शब्द शोधीने तेना फरते शुं करवानुं गोळ करवानुं। पछीनो चित्र, पछीनो शब्द छे ढ, तो अहीं तमारे ढ शोधीने तेनी उपर शुं करवानुं गोळ। पछी छे झ, तो अहीं तमारे झरणा, तो पहेलो अक्षर झ। પછી છે ઝંડા, તો ઝંડાની ઝની માથે મીંડું આપેલું છે, ટપકું છે, તો જો એની ઉપર આપણે ગોળ કરવાનું નથી, ફક્ત ખાલી અહીંયા કાના માતરવાળો મૂળાક્ષર આપેલો હોય તો જ એની ઉપર ગોળ કરવાનું, બાકી કરવાનું નહીં। પછી છે ઝલક, તો અહીંયા શું આવશે જ ઉપર ગોળ કરવાનું। આગળ નીચેના હિન્દી શબ્દો વાંચો અને લખો। અહીંયા તમને હિન્દી શબ્દ આપેલા છે ખગ, પઢ, કમલ, ગઢ, ફળ, કલશ, છત્ર, હજ, ચમન, જડ, હસ, ઝલક, ટબ, લટ અને ભવન। અહીંયા તમારે શું કરવાનું, એ નીચે જે જગ્યા આપી છે તેમાં સુંદર અક્ષરે તે શબ્દ લખવાનો છે। એવી જ રીતના બધા નીચે તમને સારા અક્ષરે તમારા આ શબ્દ જોઈ જઈને સુંદર અક્ષરે લખવાના છે તમારી જાતે। આગળ ચિત્ર ઓળખી તેનું નામ હિન્દીમાં લખો। અહીંયા તમને કૌંસમાં શબ્દ આપેલા છે નળ, ઘર, હળ, બતક, રથ, યજ્ઞ, વક અને થર્મસ। નીચે તમને ચિત્ર આપેલા છે, તો પહેલું ચિત્ર આપેલું છે ઘર, તો અહીંયા તમારે કૌંસમાંથી શબ્દ શોધવાનો ઘર અને અહીંયા તમારે લખવાનું ઘ ર। એવી જ રીતના બીજો શબ્દ છે બતખ, તો અહીંયા શું લખવાનું બતખ। ત્રીજો શબ્દ છે નળ, તો અહીંયા લખવાનું નળ। પછી આવશે હલ, તો અહીંયા શું આવશે લખવાનું હ લ। પછીનું ચિત્ર છે વક, વક એટલે શું થાય તો કે બગલો, તો અહીંયા લખવાનું વ ક। પછી છે થર્મોસનું ચિત્ર, તો થર્મોસને હિન્દીમાં શું કહેવાય થર્મસ, તો અહીંયા લખવાનું થ ર મ સ। પછીનું ચિત્ર આપેલું છે રથ, તો અહીંયા કૌંસમાં તમને રથ દેખાય છે, તો અહીંયા શું લખવાનું રથ। અને છેલ્લું ચિત્ર છે યજ્ઞ, તો અહીંયા લખવાનું યજ્ઞ। આગળ નીચેના હિન્દી વાક્યો વાંચો અને લખો। પહેલું વાક્ય છે કમલ ખત પર, તો અહીંયા તમારે શું લખવાનું કમલ ખત પટ। એવી જ રીતના બીજું વાક્ય છે ભગત ભજન કર, તો તમારે અહીંયા જોઈને સારા અક્ષરે લખવાનું ભગત ભજન કર। ત્રીજું વાક્ય છે છગન સરબત ચક। પછી ચોથું ઝલક સડક પર ન ચલ। પાંચમું વાક્ય જગત જગ પકડ। છઠ્ઠું વાક્ય નયન નયન થર્મસ ભર। સાતમું વાક્ય પવન ફળ ચક। આઠમું વાક્ય હસન ગઢ પર ચર। અહીંયા મેં જે રીતના તમને વાક્ય લખીને બતાવ્યું એવી જ રીતના તમારે બીજા સાથે સાત વાક્યો સારા અક્ષરે લખવી અહીંયા લખવાના છે અને વાંચવાના છે। અહીંયા આપણે હિન્દીમાં સ્ટેપ 1 નું અભ્યાસ પૂર્ણ થાય છે।